હેલો ફ્રેન્ડ્સ, હું નીતાબેન કુકિંગ ચેનલથી આજની મારી રેસીપી છે રીંગણા બટેટાનું ભરેલું શાક. ચટાકેદાર શાક બનાવવા માટેની આ રેસીપી તમે જોઈ લેશો. આજે આપણે રીંગણા બટેટાનું ભરેલું શાક બનાવવાના છીએ, તો તે માટેની સામગ્રી જોઈ લઈએ. મીઠું, હળદર, હિંગ, ધાણા જીરું, આખું જીરું, રાઈ, સૂકું મરચું, લાલ મરચું, કોથમીર, અડધા લીંબુનો રસ, ખાંડ, ચણાનો લોટ, તલનો પાવડર, મગફળીના બિયાનો પાવડર, આદુ, મરચાં અને લસણની પેસ્ટ. આ બાફેલા આ બટેટા છે નાના, આ રીંગણા છે અને 4 ટમેટાની પ્યુરી છે અને આ તેલ છે. ચાલો હવે આપણે ભરેલા રીંગણા બટેટાનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો મેં આ 6 રીંગણા લીધા છે નાના નાના અને 4 નાના નાના બટેટા લીધા છે. બટેટાને મેં કુકરમાં 3 વિસલ વગાડી લીધી છે, એટલે એ અધકચરા બફાઈ જાય છે. હવે એને આવી રીતે આમ કાપો કરવાનો છે. એક આ સાઈડ કરવાનો છે અને એક ઉલટી સાઈડ કરવાનો છે. એવી જ રીતે રીંગણને પણ આ સાઈડ કરવાનો છે અને એક ઉલટી સાઈડ કરવાનો છે, એટલે આપણને મસાલો ભરવામાં સરસ રહે, બહાર ના નીકળી જાય. હવે આના બધા જ કાપા થઈ ગયા છે. ચાલો હવે આપણે મસાલો બનાવીએ. આ 1 કપ ચણાનો લોટ છે, એમાં 2 કપ મગફળીના બિયા અને 1 કપ તલના બિયાનો ભૂકો છે, અડધી ચમચી હળદર, 1 ચમચી મીઠું, 1/2 ચમચી કાશ્મીરી મરચું છે, 1 ચમચી ધાણા જીરું છે, 1 ચમચી ખાંડ છે, અડધી ચમચી લીંબુનો રસ છે અને આદુ મરચાંની પેસ્ટ 1 ચમચી છે અને 1 પાવડું તેલ. હવે આપણે આને ધનિયા નાખીને મિક્સ કરવાનું છે. સારી રીતે બધું મિક્સ કરી દેવાનું. ચાલો તો હવે આ સ્ટફિંગ તૈયાર છે. હવે આપણે બટેટા અને રીંગણમાં એ સ્ટફિંગને ભરવાનું છે. આવી રીતે આ કાપો કરેલો છે, એની અંદર સ્ટફિંગને ભરી દેવાનું. જે ઉલટી સાઈડ કરેલો હતો એટલે ઉલટી સાઈડ. પછી આમ દબાવી દેવાય, પેક કરી દેવાય. એવી રીતે રીંગણું પણ બીજી ઉલટી સાઈડ. ચાલો હવે આ બધા જ રીંગણા બટેટા ભરાઈ ગયા છે, તો હવે આપણે વઘાર કરીએ. ગેસ ઓન કરીને કુકરમાં 5 પાવરા તેલ મૂકવાનું છે. બધા શાક કરતાં હંમેશા ભરેલા શાકમાં તેલ વધારે હોય છે. ડબલ માનો કે ડબલ જ તેલ હોય છે. 5 પાવરા તેલ મૂક્યું. તેલ આવી ગયું છે, તો હવે આપણે એમાં રાઈ એડ કરીએ. રાઈ તડતડ થાય એટલે જીરું, સૂકા લાલ મરચાં, થોડી હિંગ, 1 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ સાતળવાનું. સતળાઈ જાય એટલે ટમેટાની પ્યુરી જે છે 4 ટમેટાની પ્યુરીને એડ કરી દેવાની અને હલાવતા રહેવાનું. હવે આપણે તેમાં અડધી ચમચી હળદર,
અડધી ચમચી મીઠું અને ટમેટાના ભાગનું લાલ મરચું એડ કરવાનું છે અને થોડી ટમેટાના ભાગની ખાંડ એડ કરવાનું છે અને પાછું હલાવતા રહેવાનું. ગ્રેવી એકદમ પાકી જાય ત્યાં સુધી હલાવવાનું. જો હવે ગ્રેવી એકદમ સડી ગઈ છે, તેલ માથે આવી ગયું છે. તો હવે આમાં આપણે રીંગણા અને બટેટા એડ કરી દેવાના છે. બટેટાને અધકચરા બાફેલા છે એટલે રીંગણા બફાય ને એટલી જ સીટી 2 સીટી વગાડવાની છે. ઉપરથી થોડા ધનિયા એડ કરી દેવાના છે અને કુકરને બંધ કરી દેવાનું છે. હવે આને આપણે 2 વિસલ વગાડશું. હવે આ 2 વિસલ વાગી ગઈ છે તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને 5 મિનિટ માટે રેસ્ટ આપી દઈએ. ચાલો હવે 5 મિનિટ થઈ ગઈ છે તો કુકર ખોલીને આપણે જોઈએ. ઓહો, કેવું સરસ જો ચટાકેદાર બન્યું છે ને, ચટાકેદાર છે. બાકી જોતા જ મોઢામાં પાણી આવી જાય એવું છે. સરસ. ચાલો હવે આપણે આને સર્વિંગ બાઉલમાં કાઢીએ. સર્વિંગ બાઉલ છે. હું મારી રેસીપીમાં કોઈ પણમાં ગરમ મસાલા એડ નથી કરતી, એટલે મારી રેસીપીમાં ક્યાંય ગરમ મસાલો નહીં આવે. હવે ઉપરથી ગાર્નિશિંગ માટે ધનિયા એડ કરવાના છે. આ મારું ભરેલા બટેટા રીંગણાનું શાક છે. જો ચટાકેદાર સરસ બન્યું છે ને, તો તમને આ મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા નવી રેસીપી સાથે મળ્યા.